तो आज स्मृतिवनमां भूकंपना मृत्यु पामेला लोकोने श्रद्धांजलि आपवा माटे एक खास गैलरी बनावाई छे। भूकंपमां 12,000 थी वधु लोको मार्या गया हता, तेमने डिजिटली श्रद्धांजलि आपवा गैलेक्सी थीम पर एक गैलरी तैयार कराई छे। आ गैलरीमां पीएम मोदी मृतकोने श्रद्धांजलि पाठवशे। वर्ष 2001 कच्छना गोजारा भूकंप में 12,000 थी पण वधु लोकोए पोतानो जीव गुमाव्यो हतो। कच्छ जाने जमीन दोस्त थई गयु हतु। आज यादो अने आज खमेरी उपर स्मृति वन बनावामां आव्युं छे, त्यारे ए तमाम लोको के जे मृत्यु पाम्या हता तेमनी माटे पण एक जे आ 350 करोड़ स्मृतिवननी अंदर एक आखी अलग गैलेक्सी बनावामां आवी छे। जे प्रकारनी एक गैलेक्सी होय छे, जे एक जे कही शकाय के कल्पना करवामां आवी छे, आ प्रकारनी एक आखी गैलेक्सी छे कि ज्यां आपने नाम जोवा मळी रह्या छे। आ ए दिवंगतोना नाम छे कि जेमणे पोताना जे जीव हता जीव गुमाव्या हता। अने आ रीते जे श्रद्धांजलि छे तो एक अलग प्रकारथी अहींया जे श्रद्धांजलि छे ते श्रद्धांजलि पण आपवामां आवशे। ए प्रकारनी खास जे एक कही शकाय के पुષ્પકુંજ દ્વારા જે શ્રદ્ધાંજલિ આપવામાં આવતી હોય છે તે પ્રકારની એક અલગ શ્રદ્ધાંજલિ પણ અહીંયા આપવામાં આવશે। આપ જોઈ શકો છો કે અલગ અલગ જે નામો છે, વૈભવ જોશી, જ્યોતિબેન પંડ્યા, હલીમા થાયબા, અલગ આવા 12,000 લોકો કે જેમણે પોતાના જીવ ગુમાવ્યા છે, અને આ લોકોની યાદમાં એક આખો આ જે ગેલેક્સી છે ગેલેક્સી તૈયાર કરવામાં આવી છે। જિગ્નેશભાઈ આપણી સાથે છે, વાત કરવાનો પ્રયાસ કરીશું। જિગ્નેશભાઈ, કેટલો સમય થયો આ ગેલેક્સી તૈયાર કરવામાં અને કઈ કઈ થીમ સાથે આ ગેલેક્સી તૈયાર કરાઈ છે? ગેલેક્સી પૂરી એક ગેલેક્સીના થીમ પર તૈયાર કરેલી છે। લગભગ 12,000 થી 13,000 લોકો જે મૃત્યુ પામ્યા હતા એ બધાના નામ અહીંયા મૂકેલા છે। જ્યારે આપણે ડિજિટલ શ્રદ્ધાંજલિના માધ્યમથી એ લોકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ ત્યારે અમુક નામ આપણા સામે પ્રેઝન્ટ થાય છે જે લોકોને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ એવું। અને બાકી એક જ્યોતિપુંજ જે હરરોજ રાત્રે ઉપર એક જલાવવામાં આવશે, જે લગભગ ભુજના એરિયામાંથી વિઝિબલ હશે, એટલે અહીંયા એક જ્યોતિપુંજ પણ મૂકેલું છે જે હરરોજ રાત્રે પ્રજ્વલિત થશે। કાલે વડાપ્રધાન આવી રહ્યા છે, આપણા પ્રધાન સાથે વાત કરશો? આખું કેટલી મહેનત આ કહી શકાય આ કોન્સેપ્ટમાં, ખાસ કરીને આ જ્યોતિપુંજમાં આ જગ્યા બનાવવામાં થયેલી છે, કેટલી યાદો આ જગ્યા સાથે જોડાયેલી છે? આ જગ્યા સાથે લગભગ 13,000 લોકો જે મૃત્યુ પામ્યા છે એ લોકોના ફેમિલી સાથેની યાદો બધી અહીંયાથી વિઝિબલ, અને લોકોને એક એવું ફીલ આવે કે આપણે એ લોકોને શ્રદ્ધાંજલિ આપીએ એવા થીમ સાથે અમે આ તૈયાર કર્યું છે। જો કઈ રીતે શ્રદ્ધાંજલિ આપી શકાય છે, જિગ્નેશભાઈ બતાવશે કે કઈ રીતે શ્રદ્ધાંજલિ કોઈ પણ વ્યક્તિ જ્યારે અહીંયા આવે છે તેમને જો જે દિવંગતો છે તેમને શ્રદ્ધાંજલિ આપવી હોય તો જ્યારે આ પ્રકારે અહીંયા ઊભા રહે છે ત્યારે જે શ્રદ્ધાંજલિનું એક આખી જે ડિજિટલ શ્રદ્ધાંજલિ છે તે આપવામાં મળતી હોય છે। એક આખું જે જ્યોતિપુંજ છે, જ્યોતિપુંજ એ જગ્યા પર બનાવવામાં આવ્યું છે કે જેમાં આખા કચ્છમાં એ વસ્તુને વિઝિબલ કરી શકાય। આ રીતે જે અલગ અલગ નામો છે તે પણ અહીંયા વિઝિબલ થતા હોય છે, અને લોકો જતા રહ્યા છે પરંતુ તેમની યાદો સતત કચ્છમાં કચ્છના લોકોની વચ્ચે છે। એ થીમને આધારે એક આખા સ્મૃતિવનની અંદર એક આખી અલગ જે ગેલેરી છે તે પણ બનાવવામાં આવી છે। કેમેરા નિમરા સાથે કિંજલ મિશ્રા, TV9।